नमस्कार विद्यार्थी मित्रों, जय कैरियर ऑनलाइन नी डेली करंट अफेयर सीरीज में आप सर्वेनु हार्दिक स्वागत छे। तो आपणे पहला क्वेश्चन तरफ आगळ वधीए। नीचेनामांथी गुजरातना कया जिल्लामां आम्रवननु निर्माण करवामां आव्युं छे? के हालमां ताजेतरमां गुजरातना एक जिल्लामां आम्रवननु निर्माण करवामां आव्युं छे, तो ते जिल्लो क्यो छे? ऑप्शन ए वडोदरा, ऑप्शन बी अमदावाद, ऑप्शन सी राजकोट अने ऑप्शन डी गांधीनगर। तो विद्यार्थी मित्रों, आनो साचो जवाब आवशे ऑप्शन डी गांधीनगर। के ताजेतरमां आपणा केन्द्रीय गृहमंत्री श्री अमित शाहना जन्मदिवस निमित्ते भूपेन्द्र पटेले वृक्षारोपण करी अने आम्रवननुं निर्माण करावियुं हतुं। जगतपुर खाते आ आम्रवननुं निर्माण करावामां आव्युं छे अने भागवत विद्यापीठना 108 ऋषिकुमारो द्वारा वैदिक मंत्रोच्चार द्वारा आंबाना रोपानुं रोपण करवामां आव्युं हतुं। आप पिक्चर स्वरूपे तेने जोई शको छो। तो पछीना प्रश्न तरफ आगळ वधीए। ताजेतरमां मुख्यमंत्री द्वारा कया विस्तारने एरिया डेवलपमेंट ऑथोरिटीनो दरज्जो आपवामां आव्यो छे? ऑप्शन ए बहुचराजी, ऑप्शन बी अंबाजी, ऑप्शन सी द्वारका अने ऑप्शन डी सोमनाथ। तो विद्यार्थी मित्रों, आनो साचो जवाब आवशे ऑप्शन ए बहुचराजी। के हालमां मुख्यमंत्री भूपेन्द्र पटेले यात्राधाम बहुचराजीना विस्तारने एरिया डेवलपमेंट ऑथोरिटी तरीके जाहेर कर्यो छे। बहुचराजी अने तथा तेनी आसपासना 7 गामों शंखलपुर, कालरी, गणेशपुरा, प्रतापगढ़, फीचड़ी, डेडाणा अने एदालानी कुल 825 हेक्टर जमीन ने आ ऑथोरिटी हेठळ साकळवामां आवी छे। आ ऑथोरिटी साथे हवे राज्यमां कुल 29 एरिया डेवलपमेंट ऑथोरिटी तथा 8 अर्बन डेवलपमेंट ऑथोरिटी अस्तित्व धरावे छे। आप पिक्चर स्वरूपे जोई शको छो। पछीना प्रश्न तरफ आगळ वधीए। नीचेनामांथी कोण लोथल खाते निर्माण पामनार नेशनल मेरीटाइम हेरिटेज कॉम्प्लेक्सनुं निरीक्षण करशे? ऑप्शन ए भूपेन्द्र पटेल, ऑप्शन बी श्री अमित शाह, ऑप्शन सी डॉक्टर मनसुख मांडविया अने ऑप्शन डी श्री राजनाथ सिंह। तो विद्यार्थी मित्रों, आनो साचो जवाब आवशे ऑप्शन सी डॉक्टर मनसुख मांडविया। के आपणा केन्द्रीय आरोग्य मंत्री डॉक्टर मनसुख मांडविया आगामी 23 ऑक्टोबरे एक दिवसनी गुजरात मुलाकाते आवशे अने आ दरमियान ते सवारे 10-12 कलाके हेरिटेज साइट लोथल खाते निर्माण पामनार नेशनल मेरीटाइम हेरिटेज कॉम्प्लेक्सनुं निरीक्षण करशे। आप पिक्चर स्वरूपे तेने जोई शको छो। वर्ल्ड्स लार्जेस्ट नेशनल मेरीटाइम हेरिटेज कॉम्प्लेक्स। विद्यार्थी मित्रों, आपणे पछीना प्रश्न तरफ आगळ वधीए। नीचे पैकी कई संस्थाए विश्वनी प्रथम फोल्डिंग ई बाइक बनावी छे? ऑप्शन ए आईआईटी कानपुर, ऑप्शन बी आईआईटी बॉम्बे, ऑप्शन सी आईआईटी मद्रास अने ऑप्शन डी आईआईटी दिल्ली। तो विद्यार्थी मित्रों, आनो साचो जवाब आवशे ऑप्शन बी आईआईटी बॉम्बे। के ताजेतरमां आईआईटी बॉम्बे द्वारा विश्वनी प्रथम फोल्डिंग ई बाइक बनावामां आवी छे। હવે આ ફોલ્ડિંગ ઈ બાઇક એટલે શું? ઈ બાઇક તો આપણને તમામ લોકોને ખબર જ છે, પરંતુ ફોલ્ડિંગ ઈ બાઇક એટલે કે એવી બાઇક જેને આપણે ફોલ્ડ કરીને એટલે કે વાળીને કોઈ પણ સ્થળે લઈ જઈ શકીએ છીએ। આ પિક્ચર સ્વરૂપે જેને જોઈ શકો છો કે આપણને એક બાજુના પિક્ચરમાં જે ઈ બાઇક છે તે જોવા મળે છે અને અન્ય તરફના પિક્ચરમાં આપણે ફોલ્ડ કરેલી ઈ બાઇક એટલે કે જે ઈ બાઇક છે તેને આપણે ફોલ્ડ કરીને એટલે કે વાળેલી છે તેવું આપણને જોવા મળે છે। અને મહિન્દ્રા ગ્રુપે આ સ્ટાર્ટઅપમાં રોકાણ કર્યું છે। પછીના પ્રશ્ન તરફ આગળ વધીએ। ગુજરાતના કયા રમતવીરને બ્રિક્સ ગેમ્સમાં સિલ્વર મેડલ પ્રાપ્ત થયો છે? ઓપ્શન એ જય મહેતા, ઓપ્શન બી પારુલ પરમાર, ઓપ્શન સી પ્રિયંક પાંચાલ અને ઓપ્શન ડી ધ્રુવ હીરપરા। તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી ધ્રુવ હીરપરા। કે તાજેતરમાં બ્રિક્સ દેશો દ્વારા બ્રિક્સ ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું છે। હવે આ બ્રિક્સ ગેમ્સમાં ભારતીય ટેનિસ ટીમ તરફથી રમતા ગુજરાતના ધ્રુવ હીરપરાએ સિલ્વર મેડલ જીત્યો છે। આ પિક્ચર સ્વરૂપે જોઈ શકીએ છીએ બ્રિક્સ ગેમ્સ, બ્રિક્સ 2023 કે જેનું 2023ના સંસ્કરણનું આયોજન એ દક્ષિણ આફ્રિકામાં કરવામાં આવ્યું છે। આપણે પછીના પ્રશ્ન તરફ આગળ વધીએ। ભારતીય સૈન્ય વારસા મહોત્સવના પ્રથમ સંસ્કરણનું ઉદઘાટન કોણે કર્યું છે? તો ઓપ્શન એ રાજનાથ સિંહ, ઓપ્શન બી શ્રી અમિત શાહ, ઓપ્શન સી શ્રી મનસુખ માંડવિયા અને ઓપ્શન ડી શ્રી અનુરાગ ઠાકોર। તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ આવશે ઓપ્શન એ શ્રી રાજનાથ સિંહ। કે આપણા સંરક્ષણ પ્રધાન એટલે કે ડિફેન્સ મિનિસ્ટર શ્રી રાજનાથ સિંહે નવી દિલ્હી ખાતે શનિવારે ભારતીય સૈન્ય વારસા મહોત્સવના પ્રથમ સંસ્કરણનું ઉદઘાટન કર્યું હતું।
અને તેઓએ આ સંસ્કરણના ઉદ્ઘાટન દરમિયાન પાછલા વીતેલા ઘણા વર્ષોમાં જે સૈનિકો અને વીરોએ બહાદુરીપૂર્વક આપણા દેશનું રક્ષણ કર્યું છે તેની વાત કરી હતી. આ પિક્ચર સ્વરૂપે તેને જોઈ શકીએ છીએ. પછીના પ્રશ્ન તરફ આગળ વધીએ. નીચેનામાંથી કયા શહેરમાં ટાઇકોન અધિવેશનનો પ્રારંભ કરવામાં આવ્યો છે? ઓપ્શન એ સુરત, ઓપ્શન બી અમદાવાદ, ઓપ્શન સી રાજકોટ અને ઓપ્શન ડી વડોદરા. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી વડોદરા, કે ટાઇકોન દ્વારા વડોદરામાં 2 દિવસીય એન્ટરપ્રેનોરિયલ અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને પ્રોત્સાહિત કરવા માટે અને નવી તકો પૂરી પાડવા માટે આ અધિવેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં ઇલેક્ટ્રોનિક્સ, આઈટી, કૌશલ્ય વિકાસ, ઉદ્યોગ સાહસિકતા વિભાગના કેન્દ્રીય મંત્રી રાજીવ ચંદ્રશેખર ઓનલાઈન જોડાયા હતા. આ પિક્ચર સ્વરૂપે ટાઇકોન વડોદરા 20 અને 21 ઓક્ટોબર 2023 તેને જોઈ શકો છો. મિત્રો, પછીના પ્રશ્ન તરફ આગળ વધીએ. ચોથી ઔદ્યોગિક ક્રાંતિ માટે વિશ્વનું પ્રથમ જાતિ સંતુલન ફ્રેમવર્ક કયા શહેરમાં રજૂ થયું છે? ઓપ્શન એ દોહા, ઓપ્શન બી રિયાદ, ઓપ્શન સી દુબઈ અને ઓપ્શન ડી અબુધાબી. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ આવશે ઓપ્શન સી દુબઈ, કે તાજેતરમાં જે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ એટલે કે ઔદ્યોગિક ક્રાંતિ ચાલી રહી છે, આ ઔદ્યોગિક ક્રાંતિના યુગમાં જાતીય સંતુલન જરૂરી છે. આથી આ જાતીય સંતુલન ટકાવી રાખવા માટે ચોથી ઔદ્યોગિક ક્રાંતિ માટે વિશ્વનું પ્રથમ જાતિ સંતુલન દુબઈમાં રજૂ કરવામાં આવ્યું હતું. આ પિક્ચર સ્વરૂપે તેને જોઈ શકો છો. પછીના પ્રશ્ન તરફ આગળ વધીએ. નીચેનામાંથી કઈ સંસ્થાએ સ્વદેશી 2KW DC પોર્ટેબલ ચાર્જર બનાવ્યું છે? 2KW એટલે કે 2 કિલોવોટનું ડીસી પોર્ટેબલ ચાર્જર બનાવ્યું છે. ઓપ્શન એ આઈઆઈટી કોલકાતા, ઓપ્શન બી આઈઆઈટી મદ્રાસ, ઓપ્શન સી આઈઆઈટી બોમ્બે અને ઓપ્શન ડી આઈઆઈટી દિલ્હી. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ આવશે ઓપ્શન બી આઈઆઈટી મદ્રાસ, કે તાજેતરમાં આઈઆઈટી મદ્રાસ દ્વારા 2 કિલોવોલ્ટ DCનું પોર્ટેબલ ચાર્જર બનાવવામાં આવ્યું છે. હવે પોર્ટેબલ ચાર્જર એ તો આપ સર્વેને ખબર જ હશે કે આપણે તેને કોઈ પણ સ્થળે સરળતાથી ખસેડી શકીએ કે લઈ જઈ શકીએ છીએ, પરંતુ 2 કિલોવોટ DC એટલે કે ડાયરેક્ટ કરંટ, કે આ જે ચાર્જર બનાવવામાં આવ્યું છે, આ ચાર્જર આપણને ભવિષ્યમાં મોબાઈલથી લઈને તમામ ઇલેક્ટ્રોનિક સાધનો માટે ઉપયોગી થશે. આ પિક્ચર સ્વરૂપે તેને જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત, થેન્ક યુ.